ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે આપણે યુનિટ 2 એક્ટિવિટી 4 જોઈશું. બરાબર, એની અંદર પણ આપણને શું જ કીધું છે કે હવે 3 દિવસ પછી મોટું અને તેના મિત્ર છોટુની મુલાકાત ગયો. બરાબર બાળકો, આપણે તે પહેલાં એક્ટિવિટી 3ની અંદર શું જોયું હતું તો કે બંને જણાની છે ને તે સ્ટોરી જોઈ હતી, સ્વિમિંગ સ્યુટવાળી સ્ટોરી જોઈ હતી. બરાબર, અને ત્યાર પછી આપણે શું કરેલું છે તો કે આ છે ટ્રુ ઓર ફોલ્સ અને નીચેનું વાક્ય કોણ બોલે છે તે કમ્પ્લીટ કર્યું. બરાબર, હવે આપણે આગળની સ્ટોરી જોઈશું. એની અંદર શું છે તો કે એક્ટિવિટી 4, હવે 3 દિવસ પછી મોટું તેના મિત્ર છોટુની મુલાકાતે જાય છે અને ત્યાં શું થયું તે જાણવા માટે નીચેના વાક્યો વાંચો. તેમાં જે શબ્દો ખૂટે છે તે યોગ્ય જગ્યાએ મૂકીને તેનું વાંચન કરો. બરાબર, એ શબ્દ ક્યાં આપેલા છે તો કે આ બોક્સની અંદર આપેલા છે. બરાબર, હવે વોઝ એ તમને ખબર જ છે. વોઝ, લાઇક, રીચ્ડ, કોલ્ડ, શોડ, રિપ્લાઇડ, આન્સર્ડ અને રિટર્ન. બરાબર, આ બધા શબ્દો છે ને આ બધા શબ્દની પાછળ શું લાગેલું છે તો કે ઈડી લાગેલું છે, એટલે આપણે ખ્યાલ હોવો જોઈએ કે આ કયો ટેન્સ છે. યસ, પાસ્ટ ટેન્સ. બરાબર બાળકો, અને આ વોઝ એ શું છે તો કે પાસ્ટ ટેન્સનું ટુ બીનું રૂપ છે. આ બધાનું હું તમને એક વખત ગુજરાતી કરી દઉં. આ વોઝ એ આપણું પાસ્ટ ટેન્સનું ટુ બીનું રૂપ. લાઇક્ડ એટલે શું તો કે ગમ્યું હતું. બધું આ બધા વસ્તુમાં ઈડી છે તે પાસ્ટ ટેન્સ છે. રીચ્ડ એટલે આવી પહોંચ્યો હતો. કોલ એટલે કે બૂમ પાડી અથવા તો કોલ કરે તે. શોડ એટલે બતાવ્યું હતું. રિપ્લાય એટલે જવાબ આપ્યો હતો. આન્સર એટલે જવાબ આપેલો હતો. અને રિટર્ન એટલે પાછો ઘરે ફરેલો હતો. તો આ રીતે આ તો ઈડી છે એટલે આપણે એનું છે ને તે પાસ્ટ ટેન્સનું રૂપ કહ્યું હતું ગુજરાતીમાં. પણ હવે આ લાઇક્ડ છે તેનું જે મેઇન વર્બ છે તે શું કહેવાય? લાઇક. બરાબર, અને તેની પાછળ ડી લગાવી દેવું એટલે શું થઈ જાય? લાઇક. તેવી રીતે રીચ, તો રીચ એનું મેઇન વર્બ કહેવાય અને ત્યાર પછી ઈડી લગાવી દે એટલે શું થઈ જાય? રીચ્ડ. કોલ એ એનું શું કહેવાય? મેઇન રૂપ કહેવાય, પણ કોલની અંદર આપણે ઈડી એટલે કે પાસ્ટ ટેન્સ ફોર્મ એડ કરીએ એટલે કોલ્ડ થઈ જાય. એટલે ખ્યાલ આવી જાય કે આ ફોર્મ કયા છે તો કે પાસ્ટ ટેન્સ ફોર્મ છે. ચલો બાળકો, હવે આપણે જોઈશું આ ફિલિંગ ધ બ્લેન્ક્સ કમ્પ્લીટ કરવાની છે, એટલે કે સ્ટોરી કમ્પ્લીટ કરવાની છે. બરાબર બાળકો, કેમાંથી જોઈને તો કે ઉપરથી જોઈને આ બધા શબ્દોમાં જોઈને આપણે આ ફિલિંગ ધ બ્લેન્ક્સ આપણે કમ્પ્લીટ કરવાની છે. દાખલા તરીકે પહેલું આપેલું છે કે આફ્ટર 3 days મોટું went to છોટુ's house. 3 days એટલે 3 દિવસ પછી મોટું કોના ઘરે જાય છે તો કે છોટુના ઘરે જાય છે. બરાબર, મોટું વેન્ટ એ શું કોનું આવે તો કે ગો ક્રિયાપદ છે ને તેનું પાસ્ટ ટેન્સ શું થાય છે? વેન્ટ. ટુ છોટુ's house, છોટુના ઘરે ગયો હતો. હી ડેશ એ બૂમ પાડે છે. બરાબર, એટલે હવે અહીંયા આ બાજુ શોધો આપણે. શું આવશે? વોઝ આવશે, લાઇક્ડ આવશે, રીચ આવે, કોલ્ડ. તો કે હી કોલ્ડ એટલે આપણે અહીંયા શું લખી દેવાનું? હી કોલ્ડ. અને જેવું લખાય છે ને તેવું અહીંયા ઉપર શું કરી દેવાનું? આપણે રાઈટ પાડી દેવાનું કે આ આપણું કમ્પ્લીટ થઈ ગયું. બરાબર બાળકો, હી કોલ્ડ, હે છોટું કમ આઉટ. શું કહે છે? હે છોટું કમ આઉટ, બહાર આવ છોટું એમ કે. છોટું ખાલી જગ્યા નોટ એટ હોમ. બરાબર, હવે અહીંયા શું આવશે તો આપણે ઉપર પાછા જોઈએ કે છોટું શું છે તો કે છોટું વોઝ નોટ એટ હોમ. એટલે આ આપણે કમ્પ્લીટ કરીને અહીંયા શું લખી દેવાનું? વોઝ. છોટું વોઝ નોટ એટ હોમ. છોટી હિઝ વાઇફ. બરાબર, છોટું વાઇફનું નામ શું છે તો કે છોટી હિઝ વાઇફ કેમ આઉટ. એ બહાર આવે છે. આ કમનું શું થયું? પાસ્ટ ટેન્સ, કેમ આઉટ. સી સેડ અને તેની શું કહે છે? વેલકમ મિસ્ટર મોટું. મિસ્ટર મોટું તમે વેલકમ મિસ્ટર મોટું એટલે કે મિસ્ટર મોટું આવો, પધારો એમ. સી ઓફર મોટું ઓફ ફ્રૂટ ડિશ અને એને શું ઓફર કરે છે તો કે ફ્રૂટ ડીશ ઓફર કરે છે. બરાબર, આપણે જે રીતે મહેમાન આવે તો આપણે આપણા ઘરમાં આપણે પાણી ઓફર કરીએ, ઠંડુ ઓફર કરીએ, તેવી જ રીતે આ જે છોટી છે તે શું ઓફર કરે છે મોટુંને તો કે ફ્રૂટ ડીશ ઓફર કરે છે. મોટું ડેશ. બરાબર, પણ મોટું એનો શું જવાબ આપે છે તો આ બાજુ આપણે જોઈએ તો કે મોટું રિપ્લાઇડ એટલે જવાબ આપે છે. બરાબર, એનો શું જવાબ આપે છે? નો. બરાબર, એટલે અહીંયા આપણે શું લખવાનું? રિપ્લાઇડ. ઓકે બાળકો, તો અહીંયા આપણે શું થયું કે મોટું રિપ્લાઇડ, મોટું જવાબ આપે છે નો થેન્ક્સ, મને જોઈતું નથી, ધન્યવાદ તમારો. આઈ એમ ઇન હરી. કેમ નથી જોઈતું? કારણ કે આઈ એમ ઇન હરી એટલે કે હું ઉતાવળમાં છું. વેર ઇઝ છોટું ક્યાં છે એમ પૂછે છે. છોટી ડેશ. બરાબર, તો છોટી શું કરે છે તો કે એનો આન્સર આપે છે. એને પ્રશ્ન પૂછ્યો ને એટલે એને આન્સર આપે છે, એટલે અહીંયા શું મૂકી દેવાનું તમારે? આન્સર. છોટી આન્સર્ડ હી ઇઝ એટ વર્ક. બરાબર, શું જવાબ આપે છે તો કે એ કામે ગયેલા છે. મોટું સેડ ઓકે પ્લીઝ ગીવ હિમ ધીસ ટાઈ. બરાબર, શું કહે છે? ભલે તમે મહેરબાની કરીને તમે એને ટાઈ આપજો. ઇટ ઇઝ અ ગિફ્ટ ફોર હિમ. અને આ શું છે? એના માટે ગિફ્ટ છે.
મોટું ડેશ ટુ હિઝ હાઉસ. હવે મોટું શું થઈ જાય છે તો કે મોટું રિટર્ન થઈ જાય છે, બરાબર, એના ઘરે પાછો ફરી જાય છે, એટલે અહીંયા શું આવશે રિટર્ન ટુ હિઝ હાઉસ. છોટું ડેશ હોમ લેટ, બરાબર. છોટું હવે ત્યાર પછી કોણ આવી પહોંચે છે તો આ બાજુ આપણે જોયું રીચ્ડ, બરાબર. છોટું પાછો આવી જાય છે એટલે અહીંયા લખી દો કે છોટું રીચ્ડ હોમ લેટ. છોટી ડેશ હિમ ધ ગિફ્ટ, બરાબર. છોટી શું કરે છે તો ગિફ્ટ બતાવે છે, તો બતાવેનું અહીંયા શું થઈ જાય છે શોડ, એટલે અહીંયા આપણે લખ્યું શોડ. છોટી શોડ હિમ ધ ગિફ્ટ. હી ખાલી જગ્યા ઇટ વેરી મચ, એને વધારે ગમ્યું ને એટલે આપણે અહીંયા લાઇક, ગમવું એટલે શું થાય લાઇક, એટલે કે હી લાઇક્ડ ઇટ વેરી મચ. હી સેન્ટ એન SMS થેન્ક યુ ફોર ધ બ્લેન્કેટ, બરાબર. એ SMS મોકલે છે, થેન્ક્સનો માટે SMS મોકલે છે, પણ છોટું એ શું સમજે છે બ્લેન્કેટ સમજે છે. એ બ્લેન્કેટ નહીં હતું પણ એ શું હતું ટાઈ હતી, બરાબર બાળકો. મજા આવી ને. આની અંદર શું કહેવા માંગે છે તો કે મોટું 3 દિવસ પહેલાં મોટું એ છોટી આફ્ટર 3 days સોરી એટલે કે 3 દિવસ પછી છોટુના ઘરે મોટું જાય છે અને એને ગિફ્ટમાં શું આપે છે ટાઈ આપે છે, પરંતુ છોટું શું સમજી લે છે તો કે એ બ્લેન્કેટ સમજી લે છે, બરાબર બાળકો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક્ટિવિટી 5 કવિતા માણો, અને પોયમનું ટાઇટલ શું છે ધ રેનબો, બરાબર. રેનબો એટલે મેઘધનુષ, એને ગુજરાતીમાં શું કહે મેઘધનુષ. અને હવે ચોમાસાની ઋતુમાં આપણને ઘણા બધા મેઘધનુષ દેખાશે, બરાબર. અને ત્યાર પછી આ એમનું પોએટ કોણ છે તો ક્રિસ્ટીના રોસેટી, બરાબર બાળકો. ચાલો આપણે હવે પોયમ રીડ કરીએ. Both sails on the rivers and ships are sail on the seas, but clouds that sail across the sky are prettier than these. There are bridges on the rivers as pretty as you please, but the bow that bridges heaven and overtops the trees and builds a road from earth to sky is prettier far than this. બાળકો સાંભળજો. Both sails on the rivers, બરાબર, એટલે કે નદી ઉપર જે બોટ એટલે શું તો કે હોડી, રિવર્સ એટલે શું તો કે નદીઓ, બરાબર. નદીઓ ઉપર એમ કે બોટ્સ એટલે કે હોડી સહેલ કરે છે, જ્યારે દરિયા કિનારમાં શિપ વાહનો મોટા મોટા શિપ જહાજો સહેલ કરે છે. બટ ક્લાઉડ્સ ધેટ સેલ અક્રોસ ધ સ્કાય, પણ આકાશમાં જે વાદળો સેલ કરે છે ને આ બંને કરતાં સુંદર છે, બરાબર. કારણ કે બોટ સેલ ઓન ધ રિવર્સ, બરાબર. રિવર્સ એ કુદરતી સર્જિત છે, જ્યારે બોટ શું છે એ માનવ સર્જિત છે, બરાબર. દરિયો એ કુદરતી સર્જિત છે અને શિપ એ શું છે માનવ સર્જિત છે. પણ ક્રિસ્ટીના રોસેટી શું કહેવા માંગે છે તો કે આ બંને બોટ અને સેલ કરતાં પણ આકાશની અંદર જે વાદળો ખેડાય છે ને એ આ બંને કરતાં સુંદર દેખાય છે, એમ કહેવા માંગે છે. There are bridges on the rivers as pretty as you please. અને આ જે નદીઓ છે, નદી ઉપર જે બ્રિજીસ બાંધે છે માણસો, જે નદી ઉપર બ્રિજીસ પુલો બાંધે છે, બ્રિજીસ એટલે શું તો કે પુલો, એઝ પ્રીટી એઝ યુ પ્લીઝ. અને એ કેવા દેખાય છે તો કે તમે જ્યારે ખુશ થાવ ને ત્યારે તમારો ચહેરો કેટલો આનંદિત દેખાય છે, એ ખરેખર એવા દેખાય છે. બટ ધ બો ધેટ બ્રિજ ઇઝ હેવન, પણ જ્યારે જે મેઘધનુષ રચાય છે ને, બરાબર ને, તે એમ કે તે પાછા કાલ સુધી લઈ જાય છે, એનો જે મેઘધનુષનો જે પુલ છે તે સ્વર્ગ સુધી લઈ જાય છે. એન્ડ ઓવરટોપ્સ ધ ટ્રી, અને કેની ઉપર હોય છે તો એમ કે ઝાડની પણ ઉપર એ મેઘધનુષ રચાયેલો હોય છે કે જે સ્વર્ગ તરફ આપણને લઈ જાય છે. એન્ડ બિલ્ડ્સ અ રોડ ફ્રોમ અર્થ ટુ સ્કાય, અને એ જે મેઘધનુષ છે તેનો રસ્તો જે છે તે આપણને પૃથ્વીથી આકાશ સુધી લઈ જાય છે ને, તો તે આપણા જે બ્રિજીસ છે ને, જે નદી ઉપર બ્રિજીસ બાંધેલા હોય છે માણસો દ્વારા, તેના કરતાં પણ સુંદર લાગે છે. ઇઝ પ્રિટીયર ફાર ધેન ધીસ, તો આના કરતાં તો એ ખૂબ જ સુંદર લાગે છે. કોના કરતાં તો કે રિવર ઉપર બ્રિજીસ જે આપણે બાંધીએ ને તેના કરતાં તો કે મેઘધનુષ સારા લાગે છે, કે જે આપણને એમ કે હેવન સ્વર્ગ સુધી લઈ જાય છે, કે જે ટ્રીઝની ઉપર એકદમ મસ્ત રસ્તા બનાવીને છવાયેલા હોય છે, કે જે એમ કે એવા રસ્તા બાંધે છે કે જે આપણને અર્થથી સ્કાય સુધી લઈ જાય છે, એટલે કે પૃથ્વીથી આકાશ સુધી લઈ જાય છે. એટલે આ મેઘધનુષ જે કુદરતી સર્જેલો પુલ છે ને તે આપણે માનવ સર્જિત પુલ કરતાં તો ઘણો સરસ છે, ઘણો સુંદર છે. એ રીતે ક્રિસ્ટીના રોસેટી કહે છે. શું કહે છે કે જે એમ કે નદી ઉપર જે હોડી વહે છે અને દરિયા કિનારે જે એમ કે વાહનો વહે છે તેના કરતાં તો કે જે આકાશની અંદર વાદળો છે ને તે આકાશની અંદર વાદળો જે ખેડાય છે ને તે આ બે કરતાં સુંદર દેખાય છે.
પછી એમ કહે છે કે જે માનવ સર્જિત દ્વારા પુલો બંધાય છે ભલે એ સુંદર હોય, ભલે એ સુંદર દેખાતા હોય, કેવા સુંદર દેખાતા છે તો કે જેવા એમ કે આપણે હસીએ ત્યારે આપણું મુખ કેટલું સુંદર હોય છે તેવા સુંદર દેખાતા હોય છે, પરંતુ જે કુદરતી સર્જિત રેનબો છે, મેઘધનુષ છે ને, એના કરતાં પણ સુંદર હોય છે. કેમ? કારણ કે તે એક તો પહેલાં ઝરની ઉપર હોય છે, એટલે કેટલું ફાઇન સરસ કુદરતી દ્રશ્ય રચાય છે, ઝરની ઉપર એ કરે છે. ત્યાર પછી એમ કે એ બ્રિજીસ આપણને ક્યાં લઈ જાય છે? એ બ્રિજીસ એટલે રેનબો આપણને ક્યાં લઈ જાય છે તો કે સ્વર્ગ તરફ લઈ જાય છે બાળકો. અને એ જે રસ્તો બાંધે છે, એ મેઘધનુષ જે રચાય છે તે આપણને અર્થ ટુ સ્કાય એટલે કે પૃથ્વીથી આકાશ સુધીનો રસ્તો બનાવે છે. તો આ જે માનવ સર્જિત પુલો બંધાયેલા છે ને તેના કરતાં તો આ ખૂબ ખૂબ સુંદર હોય છે બાળકો. ક્રિસ્ટીના રોસેટી અહીં આપણને શું બતાવે છે તો કે કુદરતી રચેલી દુનિયા છે ને એ માનવ સર્જિત દુનિયા કરતાં ઘણી ઘણી સુંદર છે, એમ ઘણી ઘણી અદ્ભુત છે એમ કહેવા માંગે છે ક્રિસ્ટીના રોસેટી. બાળકો, આ તમારે પોયમ રિસાઇટ કરવાની છે અને એકવાર પોયમ તમારે નોટબુકમાં પણ લખવાની છે. થેન્ક યુ.